પકડાય લંપટ સુધી પહોંચવાનું મને ખબર છે કેટલાય નેતાઓના અધિકારીઓના આશીર્વાદ હોય તો જ અહીંયા સુધી પહોંચ્યા હોય મોટી મોટી સ્કૂલ સંચાલિકાઓ એમાં હતા બધા ઇન્વોલ્વ મને એને ખબર છે તમે કીધું એમ આઈબી નો કદાચ આઈબી ખાલી ફોન રેકોર્ડ પણ કરે ને પાંચ તો પણ આમાંથી મોટા મોટા ખુલ્લા પડી જાય એવા છે પણ એ આજે નહીં તો કાલે એને ખુલ્લા પાડીશું એ લખી લે એટલે આ બાબત ખાસ ધ્યાન રાખવાની કે અહીંયા વી ટીવી જેવું એક માધ્યમ છે કે જમે આજે નહીં તો કાલે પકડાઈ જરૂર જવાના છો મૂકી હવે ચાલશે નહીં એવી લાલિયા વળી રુઝનબેન તમારી વાત અધૂરી ચા કરતા કેટલી ગરમ છે તમે જો એ વખતે જયારે આ લોકો ડિવોટીસ ગાળો આપતા હતા ને ઇંગ્લિશમાં બોલે અને એ લોકો ઇટમ કિટમ બોલે અને ગાળો આપે ઇંગ્લિશ વાળી ગાળો એ લોકોને લાગે કે આટલા ઓબ્વિયસલી બિચારા પોલીસ વાળા એટલું ઇંગ્લિશ ના આવડતી હોય પણ આપણા જેવાને ખબર પડતી હોય કે ગાળો આપી રહ્યા છે એટલે મને એ થતું કે આ ડિવોટી લેવલ ને ગાળો આપે એટલો પાવર બતાવે તમને એક એક્ઝામ્પલ આપવા માંગતી હતી કે પેલા લોયરો ઉભા છે લોયરો જોડે એક કલાકની મથામણ કરી જેટલી મહેનત આપણા શું કે જાગૃતિ બહેને કરી કે આપણા સર્ચ સક્સેસફુલ થવી જોઈએ રાતે સક્સેસફુલ થવી જોઈએ એટલે જે બધું પેપર વર્ક કર્યું રાતે બેસીને બધા પેપર વર્ક અધિકારીઓએ કર્યું છે સેક્રેટરીઓ ચાલી ગયો તો પોતે લખીને પેપરનું વર્ક કર્યું છે યુ વોટ આઈ વોન્ટ ટુ ટેલ યુ ધ કમિટમેન્ટ ઓફ જાગૃતિ બહેન અને ટીમ ને પછી અનિલ પ્રથમ એની ટીમનું કમિટમેન્ટ કે ના આજે રાતે આપણે કોઈ બી હિસાબે સર્ચ કરશું લીગલી સર્ચ કરશું એટલે આટલી બધી મહેનત કરી લોયરોનું બધું ક્લિયર કર્યું પછી એક દોઢ કલાકની મહેનત પાડ પછી લોયર્સ ડીડ નોટ હેવ અ ચોઇસ બટ ટુ સે કે ઓકે નાવ યુ કેન એન્ટર કારણ કે અમારી જોડે સીડબ્લ્યુસી એટલે ચાઇલ્ડ વેલફેર કમિટીના ચેરપર્સન હશે ચેરપર્સન હેઝ ધેટ સબ જ્યુડિશિયલ રાઇટ ઇટ ઇઝ એઝ ગુડ એઝ અ જજ ઓફ અ સિવિલ કોર્ટ એવા રાઇટ છો એ લોકો પાસે એટલે એમાં બી એટલી બધી અમે મહેનત કરીને અંદર પછી પેલા લોકોને કહ્યું કે હવે તમે ભાઈ ખોલો લોયર જ કહ્યું કે ભાઈ ખોલવું પડશે આ લોકોને અંદર જવા દેવા પડશે તો બી હવે સાંભળવા જેવી સ્ટોરી છે તો બી આ લોકોની આજે આ બધી પ્રાણ પ્રિયા ને જે બધી પ્રિયા બધી મા ને અમ્મા ને જે બી હતી એ જવા ના દે કે ના અમે ના જવા દઈએ મેં કહું વોટ ઇઝ ધીસ આ તો એક લિમિટ થઈ ગઈ કેટલું સમજાવ ના સમજાવ પછી પોલીસ વેડા કરવા પડ્યા હવે જરૂર પડી કે હવે પોલીસ વેડા કરે ઘણી વાર એવું થાય છે કે બિચારી પોલીસ સારી થાય છે ને તો લોકો માથે તબલા કરે છે ને તબલા થતા હતા એક દોઢ કલાક તબલા થયા પછી પોલીસ વેડા કરીને અંદર ઘૂસ્યા હવે જેવા અમે અંદર ઘૂસ્યા ને સાહેબ આ લોકોની એક મોડસ ઓપરેન્ડી તમને કહી દો મોડસ ઓપરેન્ડી શું કે હવે એ લોકો બૂમ પાડવા લાગ્યા એક તો પેલા ચાલુ તો કરી દે એ લોકો અમને ગભરાવા દે ને કે અમે ચોરોઈએ પછી આ લોકો બધા બૂમ પાડવા લાગ્યા અને એવી ચીખે ચિલ્લાવે ગાળો આપે એટલે કોઈને થાય કે અમે કઈ કરી રહ્યા છે પણ અમે કશું નહોતો કરતા પણ અનફોર્ચ્યુનેટલી આ બધી જે નાની નાની બાળકીઓ હતી ને જે સૂતી હતી કે જે બી ઉપર હતી તો એ લોકો આ બાળકીઓ રડવા બેઠી તો પાછું ટ્રોમામાં આવી ગઈ ગભરાઈ જાય ને કોઈ નાની બાળકીઓ વગેરે એ લોકો લે છે કે મારી મમ્મીને કઈક થતું હોય તો હું ગભરાઈ જાઉં તો એ રીતે ગભરાય તો પાછી અમને જ કહે કે તમે ગભરાવો છો સાહેબ હજી સ્ટોરી સાંભળવા જેવી કે જયારે આ લોકો ચેરમેન છે સૌથી બેસ્ટ માતા પિતાને જ અંદર જવા ના દે કે ના અમે ના જવા દઈએ ભાઈ તું માતા પિતા ની જશે તો કોણ જશે એટલે એ બી નહીં પછી હજી તો ઇન્ટરોગેશન એટલે જ્યાં અમારે ઇન્કવાયરી કરવાનો રૂમ હતો જ્યાં રજીસ્ટ્રાર્સ ને બધું મંગાવવાનું તો દીકરીઓને બોલાવીને વાત કરવાની હતી જે 14 નામ લખ્યા હતા ને દીકરીઓના સાહેબે 14 નામ લખ્યા હતા કે આ દીકરીઓ અંદર એ લોકોએ ગોધી રાખી છે એ લોકોને બહાર નીકળવું છે એ લોકો જે શોષણ થાય છે એ બધા નામો અમે બોલીએ કે આને બોલાવો એને ના બોલાવે લોયર બેઠા હોય અને આ જે ડિવોટીસ છે ને એ ડિવોટીસ ની દીકરા દીકરીઓ ત્યાં જે ભણતો હોય ને એ લોકોને બોલાવે એટલે પેલા લોકો તો વાહ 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 કરે એટલે પેલા કે દેખો આમ તો વી વર ટેલિંગ યુ દેટ વી હવે હજી બીજી સ્ટોરી કે તો સાહેબ વધારે કહેશે પણ લેટ મી ઓલસો ટેલ કે સાહેબ ને એક છોકરી ખાસ કરીને અત્યારે સાચું નામ નહીં આપું પિંકી માની લો કે પિંકી નામની સાહેબે કહ્યું કે આ પિંકી નામની દીકરીને બોલાવો તે લોકો એક દીકરી લાઈન ઉભી કરી દીધી કે આ પિંકી એટલે સાહેબ કે ના પિંકી નથી ક્યાં જ પિંકી સાહેબ ના પડે નથી પિંકી કારણ કે સાહેબ ને ખબર હતી તો બી પછી જયારે જયારે 10 વાર ના પાડી ત્યારે પેલી છોકરી રિયલ નામ આપ્યું એટલે એટલા માટે યુ કેન સી ધીસ મોડસ ઓપરેન્ડી એટલે તમે મને પૂછો ને કે બેન શું લાગ્યું સાહેબ એવું દેખાતું હતું પણ આપણે પછી વી હેવ ટુ સી વિથ એન ઓપન માઇન્ડ કારણ કે બે ફોન મને બી આવી ગયા કે નહીં નહીં રુઝાન આ જેમ તમે ક્યારની વાત કરો છો ને નો રુઝાન ધેર વેરી ગુડ પીપલ હિન્દુ ધર્મ મેં કહું મારે કોઈના ધર્મ આગળ છે જ નહીં ભાઈ સારું જ છે બધાના ધર્મ આગળ આવવા જોઈએ હિન્દુ ધર્મ ધે આર ડુઈંગ ફેન્ટેસ્ટિક થિંગ્સ મને બે બરોબર ફેન્ટેસ્ટિક એટલે કે છોકરાઓની નેત્ર ખુલી જાય ફેન્ટેસ્ટિક થાય આવી બધી ડાયલોગો મને રાતે મારવામાં આવ્યા હતા એટલે વોટ આઈ એમ ટ્રાઈંગ ટુ ટેલ યુ સર કે આ રીતે અગર આટલા મોટા મોટા માણસો આટલા મોટા માણસો બહુ ફેન્ટેસ્ટિક ફેન્ટેસ્ટિક ત્રણ નેત્ર ખુલી ગયા અને બીજી વાત કીધો આ દીકરી તો કે પહેલા હું કહી દો કે આ લોકોની મોડસ ઓપરેટ એટલે હા રાઈટ એટલે પહેલા પતી ગયું એટલે ઇન્ટરોગેશન કરવા ના દીધું બૂમા બૂમ કરી ઝઘડા કર્યા ધક્કા માર્યા આખરે પેલા ચેરમેનો કંટાળી ગયા અને કે લખાઈ દીધું કે ભાઈ આ લોકો ઓબસ્ટ્રક્શન ઓફ સર્વિસ કરે છે ઓબસ્ટ્રક્શન ઓફ ડ્યુટી કરે છે એટલે હવે આ લોકો પાસે કાર્યવાહી કરો એટલે લખાઈ દીધું છે બીજી વાત ઇમ્પોર્ટન્ટ વાત કીધું કે પોલીસ તો પહેલા દિવસથી તૈયાર હતી એફઆઈઆર લેવા પણ સાહેબ થોડા ડીલે જતા હતા કારણ કે એમને થોડું એવું લાગતું હતું કે આવી રીતે પતી જાય તો સારું તો શું એફઆઈઆર ના કરવી પડે પણ પછી એફઆઈઆર પછી અમારે કરાવી જ પડી કારણ કે આ રીતે થતું હતું હેબસ કોર્પસમાં બી સાહેબ થોડા એ વિચારતા હતા કે મારી છોકરી બહાર છે કંઈક એની જોડે નુકસાન થાય
એટલે ઢીલા પડતા હતા. મને પછી એમને ખબર પડી કે આ લોકો તો આ જ ભાષા માનશે, બીજી પ્રેમ પ્યારની ભાષા આ લોકોને નથી ખબર પડવાની. હવે સાહેબ હું થોડીક નાની એક મિનિટ આપજો, મને મોડસ ઓપરેન્ડી કહી દો. આ લોકો તમે કહો છો ને કે આ લોકોના બાળકો પોતે કહે છે, કારણ કે આ સિવાય બી અમને એક લેવલની ખબર છે કારણ કે ત્યાં હતા. પણ જે બીજે બધે થતું હતું, આ લોકોએ પ્રોફેશનલ સોશિયલ મીડિયાની વાત કરી હતી, સેન્ડ્રા લેન્ડર કેવી નામના બેન રાખ્યા હતા, લોકોએ ઓનલાઈન મળશે બધી ડિટેલ, સેન્ડ્રા લેન્ડર નામના બેન રાખ્યા હતા, જેનું કામ હતું કે આ સોશિયલ મીડિયાનું બધું શીખવાડવાનું. કારણ કે અલ્ટિમેટલી જે કરે છે સારું કરે છે, કારણ કે આપણે બી જોયું છે કે સોશિયલ મીડિયાનો જેટલો પ્રભાવ છે કોઈ નથી. ને એ લોકોએ આ બાળકોને એ લોકોનું શોરૂમ ગણ્યું હતું. આપણા સ્વામીજી મારી જો આગળ ખાશે, કારણ કે એમને ખબર છે કે બીજા બધા મોટા મોટા સ્વામીઓ શોરૂમ માટે મોટા મોટા મંદિરો બનાવીને લોકોને એટ્રેક્ટ કરે. આપણા આ નિત્યાનંદ આ બાળકોને શોરૂમ બનાવી દીધા હતા, એ લોકો પાસે જબરજસ્તી આ જે બહેને કીધું એ રીતે બધા કામો કરાવે, તાકી લોકો બાળકો બોલે એટલે સચ્ચા બચ્ચે મન કે છે સચ્ચી એટલે વિચારે કે ના આ બાળકોના નામે ડોનેશન. સાહેબ દીકરીઓને ફેન્ટેસ્ટિક જોબના નામે આવતા હતા, અને ફેન્ટેસ્ટિક એટલે ચોરી. હવે કઈ રીતે ચોરી એવી સમજાય દો, બાળકો ઇનિશિયલી જયારે કહે કે ભાઈ અમને નથી વંચાતું, એક્ઝામ્પલ કરું ત્રિનેત્રણ એક્ઝામ્પલ, પેલું બાંધીને કઈ નથી વંચાતું, તો આ બાળકોને ભૂખ્યા રાખે, આ બધું કરે. એટલે શું કર્યું બાળકો, હવે બાળકો કંટાળી ગયા, બિચારો પાસે ચોઈસ નતો, એટલે પછી ચીટિંગ કરે. એટલે આપણને ખબર છે ને કે આપણે આમ હવે બાંધીને નીચે જોયું તો દેખાય કે એવું સ્ટાઇલથી બંધાવે, ને પછી નીચેથી જોવાય, પણ લોકોને ના ખબર કે બાળકો જૂઠું બોલે છે. લોકોને કહે કે ના ના બાળકો તો મન કે સચ્ચે, એટલે થાય કે હા આ દીકરો શીખ્યો તો પેલી બી શીખશે. પછી શું કરે આ લોકો, પછી પછી બી કહી દો, હજી હવે પેલો દીકરો દીકરી શીખે ને તો કે એની પાસે એવા પાવર નથી, આ ડફોડ છે. જાણે કે એક્ઝામમાં ના કે કોઈક ફર્સ્ટ આવે ને કોઈક લાસ્ટ આવે, તો જે લાસ્ટ આવે ને બિચાર ગાળો આપે કે ડફોડ છે. અરે બાપો પેલો પેલા ચીટિંગ કરતા હતા તમે એ તો સમજો. એટલે સાહેબ આ રીતે લોકો એની હાથડી ચલાવતા હતા. અને બીજી વાત કહી દો કે આઈ એમ સરપ્રાઈઝ કે પણ અમને નિત્યાનંદ સમય 2011માં 2012માં ઇકોનોમિક ઓફ ઇઓડબલ્યુ એટલે પેલી ઇકોનોમિક ઓફેન્સ સેલ ને એ બધા એવી એમની સામે કેસો કર્યા છે. એટલે પણ અનફોર્ચ્યુનેટલી જેમ આ સાહેબ આજે બોલ્યા છે, ઘણા બીજા બે ચાર લોકો બી બોલ્યા હતા પહેલા, પણ અનફોર્ચ્યુનેટલી દબાઈ જતો હતો અવાજ, કારણ કે રોકડા બોલતા હે, ફેન્ટેસ્ટિક જોબ બોલતા હે, અને એટલા માટે જનાર્દનજી આપકો અબ ક્યા કરેંગે.